કાઢીશ ને તો હું હાવ તમારા નજીકનો છું. હકીકત કહું છું. આ પછુ દાદાની વાત, ઘુગા દાદાની વાત, હું તમારા હાવ નજીકનો છું. બહુ આગળ નથી. દેવી હું છે આ પછુ દાદા દેવી હું છે. આના બધા તો દસ કરવા વાળા અને વેદના કરવા વાળા વિયાઈ જાય. હવે તો આપણે કોરા ભાણે આરતી ઉતારવી છે. જો એમની જેટલું આપણે દુઃખ પડ્યું હોત ને તો આપણે દેવીના દર્શન કર્યા ન હોત. ચોપડામાં લખેલું છે. કેવું લખ્યું છે કે આપણે તો ભાઈઓ હતા, આપણે તો હગા હતા, પણ કોઈ મારા વાલા જાય દીકરા નહોતા. મારા વાલા જાય ભાઈઓ બાપ. જેથી ટોડીનો સીમાડો મૂક્યો હશે નાજીનો, એને દસ કેટલું પડ્યું છે. હા, દસ વગેરેનું કઈ થયું છે. દેવી કેમ આવી છે? દેવીને દસ કેમ પડ્યું છે? ભાઈઓ હાથું દસ કેમ પડ્યા છે? બાપના દીકરા હાથું વરસોડા કેમ પડ્યા છે?
સોગડિયું રૂપસિંહ રાજા કોને મારા બાપ જવીરિયા ને વન વખો હાથ ક્યાં જગ્યામાં મારી દેવી નથી તારે મારા બાપ જવીરિયા ને એમ કીધું મારી સિંદુડી બડા મારા બાપ નારસિંહાની દેવી મારી બાપ પાતળીના કળાપની દેવી મારી દેવી નાની બોલી મારા જવીરિયા ખબર મારા જવીરિયા મારા બસુડા મરે થાઈ અદલા કરી મારા જવીરિયા પે માયા નથી મારા જવીરિયા પે આપણા બાપના દીકરા નથી નથી મારું કાકા કુટુંબ મારી દેવી મને જવીરિયા ન પડા પાડી એ મને કોમયો મારી દેવી ચિંધુડી આવી ખબર પર તમે જે બસુડા ખબર મારા બસુડાનો મારા ગુગલાનો મારા જમીરિયાનો મારા બસુડાનો ચારનો સુર બગડાવી આઠ ધાર જગ્યામાં પાવો નાખી મહિના દીવી મારા બાપ ગુગલા મારા દાદા ગુગલાય મારા દાદા જવીરિયા નાચી લ્યો જગત ધણી એમ કહે છે કે મારા બાપ જવીરિયાના પગમાં પગરખા નહોતો મારા જવીરિયા પગમાં પગરખા ન ભલો પોપટિયાને બાળો બનાવ્યો મારા પોપટિયા મારા જવીરિયા જેવી મારા બસુડા જેવી હમીશા સડી રાખ અને બધા દુદાને લીયા માટે મારા બસુડા ઉકલા જેવી દેવી ઉકલા મારા જવીરિયા જેવી મારા પોપટિયા આજ કેની મારી પાસે સાયકલ ઢોળાવા દઉં કોઈ છે મારે તારી વસ્તી હમાર લાગ માંડે અને લાગ્યાનો લાગ ન આપી દઉં ને તો મને સિંધુડી નાની નાચીની નિવેદન આજે પડવા પોપટ ભૂવો એમ બોલ્યો છે કે મને રબલાજી ને શેરતી પતુડાય ગુગલાય જવીરિયાય પશુડાય તરી વેચું કરી અગતરી કોને તરી હિમાલયની ચાર વેચું પૂરી કરીને મારે મને રબલાજી ને શેરતી બધા દુધળની જગ્યા પાસે કોઈ તારી વસ્તી હાના લાંબી આંગળી કરે અને પોસાનો હગર નો લઈ લઉં તો મને શિશુડીના તેલ માટે મને
નો ભર્યો ચારના સોગડીએ હાલને મારા દીકરા કંગોના સાદ લાગ ના આપણું શરીર વૈષ્ણવનું ધર્મ આપી કાઢી આજ ગલી માતા પટા ચારનો સૂર અમર કરી અને ભેળ માથા ઘૂંઘળ નો વગાડું તો તમારું શરીર વૈષ્ણવનું ધર્મ દાદા ધર્મ દાદા કોઈ લાલ વાજી ફૂલ વાજી કોઈ કાવા દાવા કરણ તો મને સીમાડો વટવા જાવ ને તો તમને શેઠની મેડમ મારું શરીર વછવેલું ધર્મ દાદા ધર્મ દાદા પલ નું સોગડિયું પલ ની સામે અરે બટા મારા બાળા આ દુધાળેલી જગ્યા માથે કોઈ મેરી નાચ માં તમારી વસ્તી માથે કોઈ હીરો દગલ કરે કોઈ લાગ્યા લાગ લેવા જાવ કોઈ ભાગ્યા ભાગ લેવા જાવ તો તમે નારસિંહ ભીને મને પાટણના ધણીને આજે બોલવા કેદી એમ કહેશે મારી બાપ પાતળીએ પોકાર કર્યો મારી જીવી સિંદુરીના મારી માતા રબડા મારી વસ્તી સાંભળો આજ ગરી મારી બાપા કોઈ મારી વસ્તી માં હેરું માંડી જાય અને હેરાનો હગર લેતો સીમાડે સાધર નો આપો તો તમને પાટણના ઘરે નારસિંહને તાજબ બોલાવા આ દાદા દેવી હાટુ થઈ બહુ દુઃખ પડ્યા બાપ હનુડા જોજે હું અનુડો નભરાતી શું વિશ્વાસી શું મળે નબળ પાઈની ખુશી ના દીધી હો
દેવી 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 જેના કાર્યમાં અંદર આપણે જગુભાઈના કાર્યમાં આવ્યા એના ઘરે આપણે આનંદ કરાવી કારણ કે એ વેદનાની તો કાં તો બાપને ખબર હોય કાં તો વધારે તો માને ખબર હોય કવિ લોકો ગાય જન્મ લેતા ગયો માં ઉતરતા ગયો બાપ એ ઘણ વીતી છે માથે ઘણ કર્યા પડે જની સતા વાદ શેરીઓમાં હમા મળ્યા ઉગડા રુદિયાના હાડ ખુશીનો હવે કામને ભાઈ ઈ તાળું ખુલી ગયું છે ઈ કમાડે ખુલી ગયા છે પણ ઈ કમાડ ખુલેલા છે ને ઈ કોઈ દી બંધ ન થાય સુરભદ્ર રાજા કોને છે ને વેદના થાય હોય એને ખબર હોય
મારી નાચનો મજાવરો જો વીખમાં ઉભો થાવ અને જો મારા ભાઈઓનો ભાવ મૂકો ઉભો થાવ તો મને સગુડા ફરાડા તાજે વાલા બાપ મારી વસ્તી માં હેરા માંડી જાય અને હેરાનો હક દેતો તો પાછી પાણી કરી જાવ ને તો તમને સગુડા ફુરાડા કે માત્ર આજ લેવા આજ લેવા આજ સગુડા ફુરાડા આજ સગુડા ફુરાડા તું તો મારા વાલાનો વિહામો છો તારી શિવાય આવસતી કોણ ઘણી બન મારો નબળ પાણી દેખો ભાઈ નબળ પાણી નો મૂકી દેતો આ દુખિયાનો ધણી નો મટી જાતો જોતો કરો આજે દુખિયા